હરે કૃષ્ણ, આપ સૌનું સ્વાગત છે ઇસ્કોન નંતુર મેંગ્લોરના 18 દિવસના ભગવદ ગીતા કોર્સમાં લેવલ 1 માં. મારું નામ હરિપ્રિયા દેવીદાસી છે અને આજે આપણે અધ્યાય 6 લેવાના છે. તો એની પહેલા આપણે ગોલોક ચાર્ટ લઈ લઈએ. તો ગોલોક ચાર્ટ એ આખા આપણું જે બ્રહ્માંડ છે, 3 લોકો છે, એ બધાનું વર્ણન થયેલું છે. આપણે ક્યાં રહીએ છીએ એ બધાનું આની અંદર વર્ણન થયેલું છે. દેખાડે છે કે આપણે ક્યાં છીએ. હું ઝૂમ કરવાની કોશિશ કરી રહી છું. ઓકે, તો આ જે ગોલોક ચાર્ટ આખો છે એમાં આ જે છે આપણા 14 લોક છે. અહીંયા બધા વૈકુંઠ લોકો છે અને એની ઉપર ગોલોક ધામ છે, કાનાનું ધામ. ઓકે, તો આપણું ગોલ અહીંયા જવાનું છે. અહીંયા આપણે ક્યાં છીએ? આઈ ડોન્ટ નો, તમને લોકોને મારું એરો દેખાય છે? દેખાય છે. જી માતાજી, દેખાય છે. ઓકે ઓકે, તો આપણે લોકો છે કે અહીંયા છે, અહીંયા. અને અહીંયા ક્યાં છીએ? દેખાડું. અહીંયા આપણે, કોઈ કહેશે આપણે ક્યાં છીએ? ક્લિયર દેખાય છે? ઓકે, આપણે ક્યાં છીએ કોઈ કહેશે? પાતાલમાં. પાતાલમાં. ઓકે, બીજા કોઈ? ઓકે, તો આપણે અહીંયા છે ભૂર. ભૂર લોક કહે છે, એનું નામ પૃથ્વી લોક. બરોબર? તો માણસો અહીંયા રહે છે. આની નીચે શું છે? અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ, પાતાલ. તો જે પાતાલ છે અને એની નીચે નરક લોક આવેલો છે. આપણે કહીએ છીએ નરકમાં જાય છે, સ્વર્ગમાં જાય છે, તો અહીંયા નરક આવેલું છે. એમાં 28 ટાઈપના નરક હોય છે. 28 પ્રકારના, જેવા જેવા પાપ કર્યા એવી એવી જગ્યાએ નાખવામાં આવે. ઓકે, હવે અહીંયા છે નાગોનો લોક. પછી આ રસાતલ છે, એમાં દૈત્ય એટલે અસુરો રહે. પછી મહાતલમાં આની અંદર પણ નાગ રહે છે, એમ કે છે. અહીંયા વાસુકી રહે છે અને એની અંદર નાગો રહે છે. પછી તલાતલમાં બધા દાનવો હોય ને એ રહે. પછી સુતલમાં બલિ મહારાજ રહે છે. ખબર છે વામન અવતારમાં બલિ મહારાજને મોકલેલા? એ સુતલ છે. વિતલમાં લોર્ડ શિવા રહે છે. અતલમાં માયા દાનવ બલ રહે છે. માયા દાનવનો પુત્ર બલ રહે છે. ભૂરમાં એટલે આ પૃથ્વી ઉપર, જેને મૃત્યુલોક પણ કહેવાય છે, એમાં કોણ રહે છે? આપણે લોકો રહીએ છીએ, જીવો બધા રહે છે, હ્યુમન બીંગ અને બીજા બધા. અને ભુવર લોકમાં અને જે અમર થઈ ગયા હોય ને એ લોકો પણ રહેતા હોય છે પૃથ્વી લોક ઉપર. ભુવર લોકમાં કોણ રહે છે? તો ઘોસ્ટલી સ્પિરિટ એટલે ભૂત બધા. આપણે નથી કહેતા ભૂતો. પછી સ્વરમાં ડેમિગાડ એટલે દેવતાઓ રહે છે. એટલે કે સ્વર્ગમાં દેવતાઓ રહે છે. એટલે આપણાથી સ્વર્ગ બે જ સ્ટેપ ઉપર છે. મહરલોકમાં કોણ રહે છે? ભૃગુમુનિ. બધા મુનિ છે ને, એમાંથી ભૃગુમુનિ રહે છે અને પ્રજાપતિઓ રહે છે. જનલોકમાં કોણ રહે છે? પ્રજાપતિઓ, એકલા પ્રજાપતિઓ રહે છે. તપલોકમાં કુમારાસ, 4 કુમારાસ, સનત કુમાર, બ્રહ્માજીના પુત્રો. સત્યલોકમાં બ્રહ્માજી રહે છે. અહીંયા બ્રહ્માજી રહે છે. બરોબર? સત્યલોકમાં. તો હવે આ જે છે એ લોક, આપણે આ 14 લોક થઈ ગયા. બરોબર? તો આ 14 લોક શેનો પાર્ટ છે? તો આ એક 14 લોકનું એક બ્રહ્માંડ છે. એ બ્રહ્માંડ તમને દેખાડું. આ જે વિષ્ણુ છે એમનું નામ કારણોદક્ષાઈ વિષ્ણુ છે. એમનું નામ મહાવિષ્ણુ પણ છે.
ગઈકાલે દેખેલું આપણે પોક્તારામ યજ્ઞપશામ, એ જ બધા લોકોના મહેશ્વર છે. એમના દરેક છિદ્રમાંથી જ્યારે શ્વાસ બહાર નીકાળે છે, આ શ્વાસ બહાર નીકાળતો દેખાડે છે, એમાંથી એક એક બ્રહ્માંડો બહાર નીકળે છે. આ બધા બ્રહ્માંડ છે. એક બ્રહ્માંડ, બે બ્રહ્માંડ, અસંખ્ય બ્રહ્માંડો આખા શરીરમાંથી નીકળે છે. હવે એ નીકળે છે ને, એમાંનું એક બ્રહ્માંડ આ બ્રહ્માંડ છે આપણું. એમાં 14 લોક આવેલા છે અને વચ્ચે પૃથ્વી આવેલી છે. એટલે કોઈ કે કોઈ મરી જાય, સ્વર્ગમાં જાય તો અહીંયા ઉપર જાય, નરકમાં જાય તો નીચે જાય અને ત્યાં બધી યાતનાઓ ભોગવે. ઓકે, હવે આ જે વિષ્ણુ છે, મહાવિષ્ણુ, જે કાણોદક્ષાય વિષ્ણુ છે, એમનો વિસ્તાર થાય છે અને એક નામ છે ગર્ભોદક્ષાય વિષ્ણુ. તો ગર્ભોદક્ષાય વિષ્ણુ શું કરે છે? એ બધા જે અસંખ્ય બ્રહ્માંડો છે એમાં પ્રવેશ કરે છે. આ બ્રહ્માંડો કામ ના કરે, એની અંદર ભગવાન પ્રવેશ કરે તો થાય છે. તો એ ગર્ભોદક્ષાય વિષ્ણુ જો આર્યા ગર્ભોદક્ષાય વિષ્ણુ આ બ્રહ્માંડમાં પ્રવેશ કર્યો. ઓકે, હવે એમના નાભી કમળમાંથી આ 14 લોક નીકળ્યા. આ જે દાંડી છે ને, એમના નાભી કમળમાંથી કમળ નીકળ્યું, તો કમળની દાંડીમાં 14 લોક છે અને સૌથી ઉપર બ્રહ્માજી બિરાજમાન થયા. બ્રહ્માજી અહીંયા આવી અને શોધે છે કે હું ક્યાં છું, એમને ખબર નથી હોતી. આખી દાંડીમાં પાછા જાય છે, પછી પાછા જોવે છે, એમને કશી નથી ખબર પડતી. પછી એમને અવાજ સંભળાય છે કે તપ કર. એટલે પછી ભગવાનનું નામ લે છે અને ભગવાન એમના હૃદયમાં બેસીને બધા વેદોને બધું આપે છે, એમને જ્ઞાન આપે છે. તો પછી હવે પાછા જઈએ મહાવિષ્ણુ જોડે. આમાં મને ઝૂમ કરવામાં થોડી તકલીફ પડી રહી છે. ઓકે, તો આપણે આ મહાવિષ્ણુ જોડે જઈએ તો એમનામાંથી એક વિસ્તાર થયો ગર્ભોદક્ષાય વિષ્ણુ, જે બધા બ્રહ્માંડમાં જાય છે ત્યારે જ બ્રહ્માંડ કામ કરવા માંડે છે. ઓકે, હવે એમનામાંથી જે જીવો નીકળે છે એ જીવો ને બ્રહ્માજી શરીર આપે છે. એટલે આપણે બધાને તો જે શરીર આપે છે એની અંદર આ વિષ્ણુનો મહાવિષ્ણુ છે, જે કાણોદક્ષાય વિષ્ણુ છે, એનો બીજો વિસ્તાર થાય છે. પહેલો ગર્ભોદક્ષાય વિષ્ણુ, દેન ક્ષીરોદક્ષાય વિષ્ણુ. ક્ષીરોદક્ષાય વિષ્ણુ શું કરે છે? બધા જે એટમ હોય, એટમને શું કહેવાય? એટમને શું કહેવાય? અણુ. ઓકે, પરમાણુ. એ બધા પરમાણુમાં જાય છે. એટલે આપણે નથી કહેતા કે ભગવાન બધી જગ્યાએ છે, તો આવી રીતે છે. ક્ષીરોદક્ષાયી એટલે ક્ષીરોદક્ષાયી વિષ્ણુનું બીજું નામ છે પરમાત્મા. એટલે પરમાત્મા રૂપે બધામાં જાય છે, આપણામાં, જીવોમાં. જીવો, આપણે જે જીવ છીએ, આત્મા છે, જીવાત્મા, એની બાજુમાં જે પરમાત્મા બેઠેલા છે એ ક્ષીરોદક્ષાય વિષ્ણુ છે. ઓકે, તો ક્ષીરોદક્ષાય વિષ્ણુ ત્યાં હોય છે. પછી એની અંદર દેખાડ્યું મને, ઓકે, હું કમ્પ્યુટરમાં એટલી સારી નથી પણ ટ્રાય કરી રહી છું. તો જે ક્ષીરોદક્ષાય વિષ્ણુ છે એ ધ્રુવલોકમાં એમનું અબોર્ડ, એમનું ધામ ધ્રુવલોક છે, આરો ધ્રુવલોક. અને ધ્રુવલોક પ્રલય થાય તો પણ એ કશું થતું નથી ધ્રુવલોકનું. અને અહીંયા પરમાત્મા રૂપે ક્ષીરોદક્ષાય વિષ્ણુ દેખાડ્યા છે. એટલે બધાને ખબર પડી જવી જોઈએ કે કશું પણ વસ્તુમાં આપણે જીવ શરીર લઈએ છીએ તો શરીર કામ કરવા નથી મળતું. એ જ્યારે ક્ષીરોદક્ષાય એન્ટર થાય છે વિષ્ણુ પરમાત્મા રૂપે, ત્યારે એ કામ કરવા માંડે છે. એ સિવાય એ મૃતદેહ છે. ઓકે, આ જે બ્રહ્માંડ છે એના લેયર છે, બધા આવરણો. તો આવરણ કયા કયા છે? તો અર્થ એટલે પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ, આકાશ, અહંકાર અને મહત્તત્વ. એટલે આ જે છે આવરણો એકબીજાથી 10 ગણા મોટા છે. ઓકે, હવે લેટ્સ ગો ટુ, આપણે ઉપર જઈએ. અહીંયાથી જોઈ લો, આ પૃથ્વી છે, અહીંયાથી કશુંક નીકળે છે. આ જે ભૂર એટલે પૃથ્વી, અહીંયાથી જો કશુંક નીકળે છે. હરે કૃષ્ણ મહામંત્ર કેમ કરવો જોઈએ ખબર પડી જશે. આ શું નીકળે છે? હરે કૃષ્ણ મંત્ર અહીંયાથી જાય છે. હરે કૃષ્ણ મંત્ર દિવ્ય છે અને અહીંયાથી જાય છે તો છે ક્યાં જશે? આ બ્રહ્માંડ ભેદી જશે.
આપણે આ બ્રહ્માંડની બહાર નીકળવાનું છે. આ બ્રહ્માંડને ભેદી અને છેક ગોલોકધામમાં જાય છે ઉપર, હમણાં દેખાડીશ. પણ જ્યારે આપણે આ બ્રહ્માંડની આ જો આપણે માયાદેવી છે, એ અહીંયા રહે છે. રમાદેવી, લક્ષ્મીજી અહીંયા રહે છે આપણા બ્રહ્માંડની ઉપર. પછી શંભુ છે, આ બધા અહીંયા રહે છે. હવે અહીંયા આવી વિરજા રિવર. આપણે નથી કહેતા ગાયનું દાન કરીએ તો નદી ક્રોસ કરવામાં હેલ્પ મળે, આ વિરજા રિવર છે. માણસ ગુજરી જાય પછી તો આ વિરજા રિવર અને આ કારણ ઓશન છે, જેની અંદર કારણોદક્ષાય વિષ્ણુ મહાવિષ્ણુ શયન કરે છે. અને ગર્ભોદક્ષાય વિષ્ણુ મિલ્ક નીચે આવી ગયું, પછી દેખાડીશ. પણ એનીવે આપણે ઉપર જઈએ તો વિરજા રિવર અહીંયા આવી અને આ જે ઉપર આપણું જે લોક છે અને ભગવાનનું આધ્યાત્મિક લોક છે એને સેપરેટ કરે છે વિરજા રિવર, વિરજા નદી. અને આ મહાકાલનું ધામ છે, સદાશિવ લોક છે. અહીંયા શંકર ભગવાનનો લોક છે, એ આ બંનેની વચ્ચે આવ્યો. ઓકે, આપણા બ્રહ્માંડ અને આધ્યાત્મિક જગતના બ્રહ્માંડમાં. હવે આપણે એન્ટર થઈએ છીએ આધ્યાત્મિક જગતમાં. જ્યારે એન્ટર થયા તો બ્રહ્મજ્યોતિ પહેલા આવી ગઈ. બ્રહ્મજ્યોતિ એટલે આપણે પેલું બ્રહ્મની વાત નતા કરતા કે બધા બ્રહ્મમાં જવું છે, એ આંશિક સાક્ષાત્કાર છે, એ લોકો અહીંયા જાય છે. ખાલી અજવાળામાં ફરતા હોય છે, એ ભગવાનમાંથી નીકળતું અજવાળું છે, તે જ છે. હવે લેટ્સ ગો ટુ ઉપર. ઓકે, ઉપર જઈએ તો અહીંયા બધાના લોક છે કે પુંડરીક લોક, ભદ્ર લોક, પછી સુભદ્ર, આ બધા દ્વારો પણ છે. અને અહીંયા આપણે જોઈએ તો આપણે જે લોકો બધા કહે છે કે વૈકુંઠમાં જવું છે, તો આ વૈકુંઠ લોકો છે બધા. જેમ કે અહીંયા નરસિંહ ભગવાનનો લોક છે. હમણાં નરસિંહ ચતુર્દશી થઈ ગઈ, તો જે એમના ભગવાન છે, જે નરસિંહદેવ છે, આ વૈકુંઠ લોકો ઓનલી વિષ્ણુ ભગવાનના અવતાર છે. ઓકે, એમના જ લોક છે. અહીંયા કોઈ દેવી દેવતા દેખાશે નહીં તમને. બ્રહ્માજી પણ આપણા જ બ્રહ્માંડમાં આવી ગયા, આધ્યાત્મિક જગતમાં નથી. એટલે એ ધ્યાન રાખવાનું કે આપણે ક્યાં જવાનું. ભગવાન કહે છે કે જેને ભજો એના ધામમાં જાઓ. તો આપણે અહીંયાથી ઉપર જવાનું છે, આપણા બ્રહ્માંડમાં રહેવાનું નથી, કેમ કે પાછા આવું પૃથ્વી ઉપર. તો હવે અહીંયા બધા શંકરશનનો લોક છે, વિષ્ણુમૂર્તિ લોક છે, પછી મધુસૂદન લોક છે. એવી રીતે અહીંયા આનાથી ઉપર જઈએ, અહીંયા લક્ષ્મીજીનો લોક છે, પછી સરસ્વતીજીનો લોક છે. પછી ઉપર જઈએ આપણે તો અહીંયા ભગવાન રહે છે ચતુર્ભુજ રૂપે, વિષ્ણુ ભગવાન નારાયણ. ઓકે, અને એનથી ઉપર જઈએ, છેક ઉપર જઈએ તો અહીંયા અયોધ્યા ધામ આવે છે, રામ ભગવાનનો લોક. જે રામ ભગવાનના ભક્તો હોય છે અહીંયા જાય છે. અને એની ઉપર યજુર્વેદા, અર્થવેદા એ બધું લખ્યું છે. શંકરશનનો લોક છે. અને અહીંયા મથુરા આવેલું છે, અહીંયા જગન્નાથપુરી આવેલું છે, અયોધ્યાથી ઉપર આવેલું છે. અને અહીંયા દ્વારકા આવેલું છે. પહેલા અયોધ્યાથી ઉપર દ્વારકા આવે છે, જગન્નાથપુરી આવે છે, મથુરા આવે છે. ઓકે, હવે એનથી ઉપર આપણે અહીંયા જવાનું છે. અને આ છે ગોલોક વૃંદાવન, જ્યાં રાધારાણી ને કાનો હોય છે. જે આપણે આ વૈકુંઠ લોક આપણે જોયા ને, આ લોક બધા ત્યાં શું હોય છે કે ત્યાં જવાથી શું થાય કે ભગવાન ઓફિસમાં હોય તો તમારે બધાને મુક્તિ જોતી હોય કે ચલો સારું, 4 ટાઈપની મુક્તિ છે, સારૂપ્ય, સાલોક્ય, સારસ્તી અને કઈ રહી ગઈ, સામીપ્ય. તો એ ટાઈપની મુક્તિ જોતી હોય તો તમારે આ ધામમાં જવાનું. પણ અહીંયા ભગવાનની ઓનલી સેવા કરવામાં આવે છે, એમની જોડે કોઈ બીજી રીતનો સંબંધ નથી સ્થપાતો. તો ભક્તોને એનથી ઉપર જાય છે ભક્તો. કેમ કે અહીંયા ભગવાન જોડે તમારો સંબંધ સ્થપાય છે કે મારો બાળક છે, હું એના માતા પિતા છું, હું એનો ભાઈ છું, એનો મિત્ર છું, પછી પતિ તરીકે, પ્રેમી તરીકે તમે બધી ટાઈપનો સંબંધ કાના જોડે બાંધી શકો છો. કેમ કે કાનો જ્યારે ઓફિસમાં હોય તો એ વૈકુંઠ સ્વરૂપ થઈ ગયો. તો ઓફિસમાં તો તમારે ડિસિપ્લિન રીતે રહેવું પડે. પણ ઘરમાં હોઈએ તો ઘરમાં તો જે માણસ પ્રેસિડેન્ટ હોય એ ઘરમાં આવે તો એ તો રેગ્યુલર માણસ થઈ જાય.
એની ઉપર છોકરો ચડીને બેસતો પણ હોય, ઘોડો ઘોડો કરતો હોય કે રેગ્યુલર થઈ જાય, પણ ઓફિસમાં જાય ત્યારે માણસ એની જોડે વ્યવસ્થિત રીતે વર્તાવ કરવો પડે. તો નારાયણ ને વિષ્ણુ લોકમાં એવું છે, ઓફિસનું સ્વરૂપ છે કાનાનું. જ્યારે અહીંયા ગોલોક વૃંદાવનમાં કાનાનું મુરલી મનોહર દ્વિભુજ રૂપ છે, અને એની જોડે તમે જુદી જુદી રીતે 5 રસમાં સંબંધ સ્થાપી શકો છો. સો હા, તો આપણો ગોલોકા ચાર્ટ. આઈ હોપ કે હું કશું ના ભૂલી ગયું હોય. અને આ ગર્ભોદક ઓશનમાં ગર્ભોદક શાહી વિષ્ણુ બિરાજમાન હોય છે. તો લેટ્સ ગો. આપણે રેગ્યુલર સ્લાઇડ ઉપર જઈએ. આપણી સો લેટ્સ આપણે ચેન્ટ કરીએ. જ્ઞાન મંગલાચરણ કોને કરવું છે? મંગલાચરણ કોઈને ગાવું છે? એકતા માતાજી તે દિવસ ગાયેલું તમે. યસ માતાજી. પણ અહીંયા છે નહીં મંગલાચરણ. આપણે શિલા પ્રભુપાદને આ બધી વસ્તુ માટે અપ્રિશિએટ કરવા જોઈએ. તો જય શિલા પ્રભુપાદ. ઓકે, લેટ્સ ગો માતાજી. પણ અહીંયા છે નહીં મંગલાચરણ. મેડમ સ્ક્રીન ઉપર દેખાતું નથી. આઈ થિંક બીજું. ઓકે, હું ફરીથી શેર કરું. ઓકે, આઈ ગો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ માતાજી. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુ ઉન્મીલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકम्. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાસ્યમ શ્રી રૂપ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાની વત્તાંશ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શિવાસાદિ ગૌર ભક્ત વૃંદમ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. બે વખત, બીજી વખત હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે હરે. બહુ સરસ રીતે ગાયું એકતા માતાજી. બહુ સરસ ક્લિયર ઉચ્ચાર હતા. થેન્ક યુ. હું આ હરે કૃષ્ણ મહામંત્ર ગોલોક ચાર્ટમાં દેખાડવાનું રહી ગઈ કે એ જે નીચેથી આપણા પૃથ્વીલોકથી છેક ગોલોક સુધી પહોંચાડે છે. એટલા માટે આ એક જ એવું છે કે એનો આપણે સહારો લઈને અહીંયા જઈ શકીશું. એટલા માટે હરે કૃષ્ણ મહામંત્ર કરવાનો. બીજું છે જ નહીં. આપણે પાછળથી જોઈશું હરે કૃષ્ણ મહામંત્રનું. પણ ચલો હવે આ અધ્યાયનું નામ છે ધ્યાન યોગ. તો 1 થી 5 અધ્યાયના 1 થી 6 અધ્યાયના નામ કોણ બોલી જાય છે આજે? કોઈનો રેઝ હેન્ડ છે? હિરલ માતાજી, ગો. અધ્યાય પહેલો, કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ.
અધ્યાય બીજો ગીતાનો સાર, અધ્યાય ત્રીજો કર્મયુગ, અધ્યાય ચોથો દિવ્ય જ્ઞાન, અધ્યાય પાંચમો કર્મયોગ કૃષ્ણ ભાવના યુક્ત કર્મ, અને આજનો અધ્યાય છે ધ્યાન યોગ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બહુ જ સરસ. તો તો યોગનો આજે છે ને યોગાનું શીખવાડવામાં આવશે, એટલે જણાવશે ભગવાન. અને કઈ બે રીતે જ્ઞાન મુક્તિ મેળવવા માટે બે રીતો દેખાડી છે કે ભગવાનને પામવા માટે. તો અષ્ટાંગ યોગ અને કૃષ્ણ ભાવ ભક્તિથી કેવી રીતે તમે ભગવાનને મેળવી શકો. તો આ લોકો કહે છે કે આને બિયર યોગા કહે છે. બિયર પીતા પીતા યોગ કરીએ ને બિયર યોગા. એ બધી વસ્તુની પાછળ એ લોકો યોગા લગાડી દીધું છે. આ છે ગોટ યોગ, પછી આ છે ઓફિસ યોગ, પછી અને ચેર યોગા, યોગા ફોર પ્રેગ્નન્સી, પછી યોગા ફોર ડેસ્કટોપ યોગા, પછી યોગા ફોર વેઇટ લોસ. પછી આ બધાને યોગા કહેવાય? કસાની પાછળ યોગા લગાડી દેવાથી યોગ થઈ જાય? તો આપણે જોઈએ યોગા શું છે, અષ્ટાંગ યોગ શું છે જોઈએ. તો આ શ્લોક કોણ વાંચે છે? યસ, એકતા માતાજી, ગો હેડ. હરે કૃષ્ણ. અનાશ્રિત કર્મ ફલમ કાર્ય કર્મ કરોત્ય સ સંન્યાસી ચ યોગી ચ ન નિર્ઘ્ન ચાક્રિય. અનુવાદ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્ય પોતાના કર્મના ફળ પ્રતિ અનાસક્ત છે અને જે પોતાના કર્તવ્યના અનુસાર કર્મ કરે છે તે સંન્યાસી છે, તથા જે સાચો યોગી પણ છે, અને નહીં કે જે અગ્નિ પ્રગટાવતો નથી અને કર્તવ્ય કર્મ પણ કરતો નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. સો આની અંદર શું કીધું છે કે સંન્યાસી કોને કહેવાય? કે જે પોતાના કર્તવ્ય કર્મ તો કરતો રહે, રેગ્યુલર જે આપણી જે ફરજો છે એ કરતો રહે, પણ જોડે જોડે કર્મના ફળની આશા ના રાખતો હોય, એને સાચો સંન્યાસી કહેવાય. એટલે આસક્ત ના થતો હોય કર્મના ફળ પ્રત્યે. બરોબર? ઓકે. 6.5 કમલ પ્રભુ તમે વાંચી લો, પછી ઓફિસમાં હશો ને. ઓકે, તો હિરલ માતાજી વાંચી લો. ઉદ્ધરેદાત્મ નાત્મમાન નાત્ય માનવ મદ સાધતી આત્મેવ હયાત્મનો બંધુરાત્મેવ રિપુરાત્મનઃ. અનુવાદ. મનુષ્ય પોતાના મનની સહાયતાથી પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ અને પોતાનું પતન થવા દેવું ન જોઈએ. આ મન બુદ્ધ જીવન મિત્ર પણ છે અને શત્રુ પણ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આની અંદર હવે ભગવાન શું કહેવા માંગે છે કે મનની સહાયતાથી, એટલે મનની મદદ લઈ અને આ જે બદ્ધ જીવ છે, આપણે બદ્ધ જીવ છે કેવી રીતે? કે આપણે ભૌતિક શરીરમાં આવેલા છે અને 3 ગુણોથી બંધાયેલા છે, અને પછી એના કારણે જીવન ચક્રમાં જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં ફસાતા જઈએ છીએ. એ બદ્ધ જીવ થયો, બંધાયેલો જીવ. તો કેવી રીતે આપણે આમાંથી બહાર નીકળી શકીએ? આપણે ગોલોક જવું છે ને, તો જે હંમેશા હર હંમેશ કૃષ્ણ ભક્તિમાં મનને લગાડવું જોઈએ. અને પછી તમે એની અંદર લગાડો તો ભૌતિક જે જંજાળ છે એમાંથી બહાર નીકળી જાઓ, અને એ જ સર્વોત્તમ માર્ગ છે, ભગવાન કહે છે. તો પણ મનને કેવી રીતે લગાડાય? તો મનને ટ્રેન કરવાનું. જેવી રીતે છોકરા, આપણું બાળક હોય, એમ કે મારે અત્યારે હોમવર્ક નથી કરવું, રમવું છે, તો મમ્મી શું કે? ના, પહેલા હોમવર્ક કરી લે, પછી હું તને રમવા જવા દઈશ. એવી રીતે મનને ટ્રેન કરવાનું કે ના, અત્યારે તું પહેલા ભગવાનનું નામ દઈ દે, ભગવાનની ક્લાસમાં એટેન્ડ થઈ જા, પછી ભગવાનનો પ્રસાદ કરી લે, ઘર તો ભગવાનનું ઘર છે તો એનું સ્વચ્છ કરી દે. એવી રીતે મનને કેળવવાનું. ટીવી જોવાનું મન થાય ત્યારે પણ મને કહેવાનું નો, કે અત્યારે છે ને એને ના નહીં કહેવાનું. એને છોકરાને ના કહીએ ને તો એ વધારે કરે. ના નહીં કહેવાનું. એને કહેવાનું કે આપણે આ કરી લઈએ, પહેલા હું ભગવદ્ ગીતા વાંચી લઉં, પછી ટીવી કરું છું. એમ કરીને એને વાળવાનું. તો મનને વાળવાથી એ જ સર્વોત્તમ માર્ગ છે. એ તમને મદદ કરશે કે આપણું આ જગતમાં પતન નહીં થવા દે. 6.6 કોણ વાંચે છે? કોઈનો હાથ? ઓકે, તો હું અલકા માતાજી, ગો હેડ. બંધુરાત્મા
બંધુરાત્માત્મનस्तस्य येनत्मेवात्मना जितः અનાત્માનમસ્તુ શત્રુત્વે વર્તેતાત્મેવ શત્રુવત. અનુવાદ: જેણે મન પર વિજય મેળવ્યો છે તેને માટે મન એ સર્વશ્રેષ્ઠ મિત્ર છે, પણ જે આમ કરવામાં નિષ્ફળ નીવડ્યો છે તેને માટે મન એ સૌથી મોટો શત્રુ બની રહે છે. હરે કૃષ્ણ માતા. હરે કૃષ્ણ. થેન્ક યુ. તો જેણે મનને જીતી લીધું છે, તો શું થાય, એ મિત્ર થઈ જાય છે. પણ જેણે મનને જીત્યું નથી તો મન એની માટે શત્રુ થઈ જાય છે. તો ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર જે પ્રભુપાદના ગુરુ છે, એ શું કહે છે, મનને મિત્ર બનાવવો હોય તો કેવી રીતે બનાવાય? તો દરરોજ રાત્રે છે ને એને ચંપલથી 100 વખત માથા ઉપર મારવાનું, જોસ્તી નહીં મારવાનું, ખાલી ચંપલથી 100 વખત મારવાનું, અને સવારે 100 વખત સાબેણીથી મારવાનું. આવું એમના ફોલોવર્સ ને કહે છે. ઓકે, 6.7 કોણ વાંચશે? કોમલ માતાજી વાંચો. જીતાત્મન પ્રાશંસ્ય પરમાત્મન સમાહિતમ ક્ષિત્રોષુ સુખદેશોષુ તથા માનાપમાનયો. ઓકે. જેણે મનથી જીત્યું છે તેને માટે પરમાત્મા પ્રાપ્ત થયેલા જ છે, કારણ કે તેને શાંતિ પ્રાપ્ત કરેલી છે. આવા પુરુષ માટે સુખ દુઃખ, ઠંડી ગરમી અને માન અપમાન એક સમાન જ હોય છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. એટલે જેને મનને જીત્યું હોય ને, તો આ મનના જે દ્વંદ્વો છે, આ સુખ દુઃખ, ઠંડી ગરમી, માન અપમાન, તો એની માટે બધું સરખું રહે. કેવી રીતે રહે એ આપણે જોઈએ. જેને મનને જીત્યું ના હોય, એટલે જેને, તો આપણે કેવી રીતે ખબર પડે કે આપણે મનને જીત્યું કે નહીં? તો આપણે જ્યારે આ બધું ઠંડી ગરમી ને બધાથી આપણે પ્રભાવિત થઈએ ને, તો સમજી લેવાનું કે આપણે એની આજ્ઞા હેઠળ કામ કરીએ છીએ, તો એ આપણો શત્રુ કહેવાય. પણ જે કૃષ્ણ ભક્તિમાં હોય છે, એમાં લાગેલા હોય છે, એનાથી મન જીતી લેવું બહુ ઈઝી થઈ જાય છે. અને એ શું, તમે જ્યારે કૃષ્ણ ભગવાનની આજ્ઞાનું, જ્યારે ભક્તિમાં લાગો છો, ત્યારે આપમેળે જ એમની આજ્ઞાનું પાલન કરવા માંડો છો. તો આ બધું, તો પછી એ મન, ત્યારે તમારાથી આપમેળે જ મન એનું જીતાઈ જાય છે, કેમ કે ભક્તિમાં લાગેલો હોય છે. એટલે ત્યારે ભક્તિના જે નિયમો હોય એને તમે ફોલો કરવા માંડો, તો ધીરે ધીરે એનું મન જીતાતું જાય છે. અને મન જીતાય તો પછી આ બધા જે દ્વંદ્વો છે મનના, સુખ દુઃખ, ઠંડી ગરમી, તો એ આત્મા એનાથી પ્રભાવિત થતો નથી. અને આ સ્થિતિને સમાધિની સ્થિતિ કહેવાય. આ જે દિવ્ય સ્થિતિ કહેવાય, કે એને આ બધું કંઈ અસર ના કરે, એ ભગવાનની ભક્તિમાં જ આનંદ કરે, તો એને દિવ્ય સ્થિતિ કહે છે. તો અષ્ટાંગ યોગ છે. અષ્ટાંગ એટલે 8 પ્રકારના યોગો. યોગ એટલે સંબંધ, જોડાવું. તો એના અંગ છે 8. તો યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધરણ, ધ્યાન, અને છેલ્લું આવે છે સમાધિ. આ અંગો છે યોગના. જેને અષ્ટાંગ યોગો કરવા હોય ને, તો આપણે જે કહીએ છીએ કે અત્યારના સોકોલ યોગો કહીએ છીએ, તો એ યોગ ખાલી અમુક લોકોએ તો આ બિયર યોગાની બધું તો બનાવી દીધું છે, પણ જે અત્યારે બોડી માટે જે કરી રહ્યા છે એ બહુ બેઝિક લેવલ છે. રિયલી એના જે 8 અંગ છે, જે યોગીઓ હોય છે, આ 8 અંગને ફોલો કરતા હોય છે. તો હવે એની અંદર યમ ને એ બધાના જે સમજીએ કે શું કહેવા માંગે છે. તો યમ તમારે કરવું હોય તો એની અંદર શું હોય કે એકાંત સ્થળે બેસવાનું હોય અને ધ્યાનપૂર્વક મનને નિયંત્રિત કરવાનું હોય. પછી નિયમમાં શું હોય કે નિયમો ફોલો કરવાના હોય, કે આહાર વિહાર, નિંદ્રા, કાર્ય કરવાની આદતોમાં બધામાં બહુ ડિસિપ્લિન રહેવું પડે, કે તમારે અમુક જ ઊંઘ લેવાની હોય, વધારે ના લેવાની, ઓછી ના લેવાની હોય, આહાર પણ વધારે ઓછો એવો ના લેવાનો હોય. પછી જે કામ કરતા હોય એવી આદતો હોય અમુક, એમાં પણ બહુ ડિસિપ્લિન રહેવાનું હોય. તો આવા બધા એના આ નિયમની અંદર આવે છે. પછી જે આસન છે, તો આસન કે તમારે કેવી જગ્યાએ બેસવાનું, તો આ યોગી દેખાડ્યો છે એ મૃગ ચર્મ ઉપર એકદમ સોફ્ટ વસ્ત્ર પાથરી, જમીનથી બહુ ઊંચું નહીં, નીચું નહીં. પછી અમુક પોઝિશનમાં બેસવું પડે છે, સ્થિર થઈ, એકદમ ટટ્ટાર થઈ, શરીર, ગરદન ને બધાને આમ એકદમ ટટ્ટાર રાખીને બેસવાનું હોય છે. નાકના અગ્રભાગમાં એની આપણી
દ્રષ્ટિ કેન્દ્રિત કરવાની હોય છે અને અંતઃકરણમાં ભગવાનનું ચિંતન કરવાનું હોય છે. પ્રાણાયામમાં શું હોય છે? તો પ્રાણાયામમાં જે એટલે બધી ઇન્દ્રિયોને એના વિષયોમાંથી ખેંચી લેવાની હોય છે અને બ્રહ્માંડની વચ્ચે ધ્યાન કેન્દ્રિત કરવાનું હોય છે. અને એવી રીતે આપણે બે ભ્રમરોના ધ્યાન કેન્દ્રિત કરી અને મન, બુદ્ધિ અને ઇન્દ્રિયોને વશમાં કરવાનું હોય છે અને ઈચ્છા, ભય અને ક્રોધથી રહિત થઈ જવાનું હોય છે. એમાં પછી પ્રત્યાહારમાં શું હોય છે? તો પ્રત્યાહારમાં જે આપણી પ્રાણ શક્તિ હોય છે એને ખેંચી લેવાની હોય છે અને એને મનને સંયમિત કરવાનું હોય છે. ધારણામાં શું હોય છે કે આપણી જે ભૌતિક ઈચ્છાઓ હોય છે એમાંથી રહિત થઈ જવાનું ને આધ્યાત્મિકતામાં સ્થિત થવાનું હોય છે. અને ધ્યાનમાં શું હોય છે કે જેવી રીતે પવન ના આવતો હોય, એટલે કે વાયુ રહિત જે સ્થાન હોય એની અંદર જે કોઈ દીવો પ્રગટાઈએ તો એ કેવો સ્થિર રહે, એવી રીતે યોગીએ એનું મન એમાં એવી રીતે સ્થિર કરવાનું હોય છે. આત્માના ધ્યાનમાં હંમેશા સ્થિર કરવાનું હોય છે. અને સમાધિ કોને કહેવાય? આ એનું ટાપ લેવલ છે અષ્ટાંગ યોગનું. તો સમાધિમાં શું હોય કે વ્યક્તિએ બ્રહ્મના સાનિધ્યમાં એ વ્યક્તિ આનંદ કરતો હોય છે અને ભગવાનને જોતો, એ પોતાને તો જોતો હોય છે અને જોડે જોડે ભગવાનને પણ પરમેશ્વરના સાનિધ્યમાં હોય છે અને ભગવાનના ચરણ કમળ ઉપર એનું સંપૂર્ણ ધ્યાન હોય છે અને આ અવસ્થાને સમાધિ કહે છે. તો લેટ્સ ગો ટુ 33. કોને વાંચવું છે? બે હાથ ઊંચા છે, હિરલ માતાજી ને અલકા માતાજી, બે માંથી એક જણ વાંચી કાઢો. અનમ્યુટ કરવાનું છે. યસ, હિરલ માતાજી. યોય યુગસ્ત્વયા પ્રોક્તઃ સામેન્ય મધુસૂદન એતસ્વાહ્ય ન પશ્યામિ ચંચલ ત્વાતિ સ્થિતિરામ. અનુવાદ. અર્જુને કહ્યું, હે મધુસૂદન, આપે જે યોગ પદ્ધતિ સંક્ષેપમાં વર્ણવી છે તે મને અવ્યવહારુ તથા નભાવી ન શકાય એવી લાગે છે, કારણ કે મન ચંચળ તથા અસ્થિર હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અર્જુનજી અહીંયા શું કહે છે? હે મધુસૂદન. આ બધા અમુક નામો છે, જનાર્દન, મધુસૂદન, ઘણા બધા, અચ્યુત, ઘણા બધા નામો આવે છે. એ બધા નામો તમારે ધ્યાનમાં રાખવા હોય તો તમારે ભગવાનને કહી શકાય. જયારે પ્રાર્થના કરો ત્યારે એ નામોનો ઉપયોગ કરી શકાય. મધુ નામના ડીમનને, એટલે કે રાક્ષસને વધ કરેલો હતો ભગવાને. તો એમ કે છે કે આ જે યોગની પદ્ધતિ, અષ્ટાંગ પદ્ધતિ દેખાડી, 8 અંગો વાળી પદ્ધતિ, એ તો વ્યવહારુ લાગતી નથી, મીન્સ પ્રેક્ટિકલ નથી લાગતી. આજના યુગમાં એ બધું ફોલો થાય એવું નથી. કેમ? કેમ કે મન ચંચળ અને અસ્થિર હોય છે. તો આ પ્રશ્ન આપણી માટે અર્જુનજી પૂછી રહ્યા છે ભગવાનને. તો કળિયુગમાં અષ્ટાંગ યોગનો અભ્યાસ કરવો કેમ મુશ્કેલ છે? તો કેમ કે જો અર્જુનજી છે એમને આ હાર્ડ લાગ્યું, રાઈટ? તો એમને ખરેખર એમને આ હાર્ડ લાગ્યું. જે અર્જુનજીની આપણે ગ્લોરિફિકેશન કરીએ તો અર્જુનજી કેવા હતા કે જે બહુ નાના હતા ત્યારે ભીષ્મ પિતામહ એ 5 પાંડવોને, કૌરવોને બધાને લઈ જાય છે અને દ્રોણાચાર્યજીની જોડે શિક્ષા અપાવવા માટે. ત્યારે દ્રોણાચાર્યજી અર્જુનજીને બધાને ક્વેશ્ચન પૂછે છે કે કોઈને આ ઝાડમાં શું દેખાય છે? તો બધા જુદો જુદો આન્સર આપે છે, પણ અર્જુનજી શું કહે છે કે મને તો પેલું પક્ષી દેખાય છે, પક્ષીની આંખ દેખાય છે. સો એટલું બધું એમનું મન કેન્દ્રિત હોય છે. અને બીજું કે દ્રૌપદીજીના સ્વયંવરમાં જ્યારે એવી સ્પર્ધા હોય છે કે પાણીમાં જોઈ ઉપર માછલીની આંખ નીંદવાની, તો એની માટે કેટલું બધું મનને કેળવવું પડે, કેટલી બધી એકાગ્રતા જોઈએ. તો જે આવું બધું કરી શકે છે, જે વાયુને પણ કંટ્રોલ કરી શકે છે, હમણાં આવશે એ શ્લોક, એ પૂછી રહ્યા છે કે અષ્ટાંગ યોગથી આજે કંટ્રોલ કરવું એ મને પ્રેક્ટિકલ લાગતું નથી. તો અહીંયા બીજી પણ સ્ટોરી છે કે અર્જુનજીની ગ્લોરિફિકેશનમાં કે અર્જુનજી જ્યારે શિવજી છે એ જાણે છે, એમને જાણવું હોય છે કે બધા પ્રસન્નતા કરે છે તો હું પણ એમનો પરીક્ષા કરી દઉં અર્જુનજીની. આ શિવજી છે અને આ અર્જુનજી છે.
તો પરીક્ષા કરી દઉં. તો એક દિવસ અર્જુનજી જતા હોય છે જંગલમાં, તો એક ડુક્કર જોવે છે, જંગલી ડુક્કર. તો યુઝ્યુઅલી કેવું હોય કે ક્ષત્રિયો હોય એ કોઈને કોઈ માણસ બહુ કશું હેરાન કરતું હોય કે પરેશાન, જેમ કે આતંકવાદી છે એવી ટાઈપના લોકો હોય તો એનો નાશ કરવા માટે ક્ષત્રિયનો ધર્મ એ છે એમનો નાશ કરવો. તો આ જે ડુક્કર હોય છે એ ડુક્કર પેલા ખેતરોમાં પાક હોય એનો બધો નાશ કરી દેતા હોય છે. તો અર્જુનજી એને બાણ મારે છે ડુક્કરને. તો પછી ડુક્કર મરી જાય છે અને થોડેક દૂર હોય છે એટલે એની જોડે જાય છે અર્જુનજી. તો જોવે છે તો 2 બાણ મારેલા હોય છે. તો પછી ત્યાં એક શિકારી આવે છે અને એ કહે છે કે અર્જુનજી કહે છે કે આ મારું મેં માર્યું છે. તો શિકારી કહે છે કે ના તો મેં માર્યું છે. ખરેખર શિકારી શંકર ભગવાનનો બનીને આવ્યા હોય છે, શિકારી બન્યા હોય છે. તો પછી કે 2 બાણ છે, તો એ 2 બાણમાંથી આ તો મારું બાણ છે, મેં પહેલા મારેલું, શિવજી કહે છે. તો અર્જુનજી કહે છે ના મેં પહેલા મારેલું. એવી રીતે તકરાર થાય છે અને પછી એ લોકો ફાઇનલ કરે છે કે આપણે યુદ્ધ કરીએ અને જોઈ લઈએ. પછી યુદ્ધ કરે છે. તો બંને જણા સામસામે યુદ્ધ કરે, શિવજી ને અર્જુનજી. તો શિવજી અર્જુનજીના જે યુદ્ધ કલા હોય છે એનાથી બહુ પ્રસન્ન થઈ જાય છે અને એમને પતાસ્ત્ર આપે છે. તો એવી રીતે અર્જુનજીની લાયકાત એટલી બધી હોય છે. જ્યારે અર્જુનજી ભગવાનના નિત્ય પાર્ષદ પણ છે. જેવી રીતે બદ્રિકાશ્રમમાં નર નારાયણ છે, તો ઓલવેઝ ભગવાન જ્યાં હોય છે ત્યાં અર્જુનજી ઓલવેઝ હોય છે એમની જોડે. તો અહીંયા જે નારાયણ છે એ કાનો છે અને નર છે એ અર્જુનજી છે. તો આવા જે છે તો આપણે એમની કમ્પેર એમની જોડે ના થાય ને એમની કશું કમ્પેરિઝન આપણા બંનેનું ના થાય, પણ તો પણ એ કહી રહ્યા છે આપણી માટે કે આ બહુ ઇમ્પોસિબલ લાગે છે કે અષ્ટાંગ યોગથી ભગવાનને પ્રાપ્ત કરવા. અને એક વ્યવહારુ પ્રેક્ટિકલ નથી લાગતું. ઓકે, આ શ્લોક કોણ બોલશે? યસ અલકા માતાજી. चञ्चलं हि मनः कृष्ण प्रमाथि बलवदृढं तस्याहं निग्रहं मन्ये वायुरेव दुष्कराम्. अनुवाद: हे कृष्ण, मन चंचल, ઉચ્છલ, દુરાગ્રહી તથા અત્યંત બળવાન છે અને તેથી તેને વશમાં રાખવું એ મને વાયુને વશમાં રાખવાથી પણ વધારે અઘરું લાગે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા મનના સ્વભાવ કીધા છે કે મન કેવું છે? ચંચળ છે, ઉચ્છૃંખલ, આઈ એમ સોરી, મારી માટે આ ટંગ ટ્વિસ્ટર છે. ઉચ્છૃંખલ છે, દુરાગ્રહી તથા અત્યંત બળવાન છે. તો એને મને અર્જુનજી વાયુને પણ કંટ્રોલમાં કરી શકતા હતા, એની જોડે એ પણ અસ્ત્ર હતું, પણ મનને કંટ્રોલમાં કરવું ઇમ્પોસિબલ લાગે છે. તો લેટ્સ ગો ટુ 35. કોમલ માતાજી વાંચો તમે. ઓકે માતાજી. અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહમ ચંદ્રમ અભ્યાસેન તુ કૌતન્યે વૈરાગ્યે ચ ગૃહતે. ભગવાન શ્રી કૃષ્ણ કહ્યું, હું મહાબાહુ કુંતી પુત્ર નિસંદેહ ચંચળ મને વશ કરવું એ અત્યંત અઘરું છે, પરંતુ યથાયોગ્ય અભ્યાસ દ્વારા કોઈ બીજું વાંચ્યું છે? માતાજીને સિગ્નલ નથી આવતી. યસ ધ્રુતિ માતાજી, ગો અહેડ. ધ્રુતિ માતાજી મ્યુટ ઉપર છો તમે. હરે કૃષ્ણ. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે મહાબાહુ કુંતી પુત્ર, નિસંદેહ ચંચળ મનને વશ કરવું એ અત્યંત અઘરું છે, પરંતુ યથા યોગ્ય અભ્યાસ તથા વૈરાગ્ય દ્વારા તેને વશ કરવું શક્ય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન આપણને દેખાડે છે કે મનને કેવી રીતે વશ કરાય. તો અભ્યાસ એને તો કોંતે વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. 2 રસ્તા દેખાડ્યા, અભ્યાસ કરવાથી અને વૈરાગ્યથી. તો અભ્યાસ કોને કહેવાય? તો આપણે ગઈકાલે જોયું ને કે નવધા ભક્તિ દેખેલી આપણે ગઈકાલે કે પરમ દિવસે. તો એની અંદર શ્રવણ હતી, પહેલી શ્રવણ. તો જે શ્રવણ છે એ સૌથી મહત્વનું અંગ છે
અને ભગવાનની કથાનું જ્યારે આપણે શ્રવણ કરીએ અને એનો એટલે એવી રીતે આપણી સેલ્ફને ટ્રેન કરવાની કે ભગવાનની કથાનું શ્રવણ કરવામાં વારંવાર લગાડવાની. તો શ્રવણ કરવાથી શું થાય, તો આપણને વૈરાગ્ય આવે. જે કાનાની જોડે નાલી જતી હોય ને એ વસ્તુ માટે વૈરાગ્ય આવે. અને શું થાય બીજું, ભગવાનમાં આસક્તિ આવે. આવું પ્રભુપાદ ભાવાર્થમાં સમજાવે છે. અને તો એ આસક્તિ આવે ભગવાનનામાં, એટલે વધારે ને વધારે આપણે ભગવાનનું નામ લેતા જઈએ. એવી રીતે આપણે મનને કંટ્રોલ કરી શકીએ. ભગવાનનું નામ, કથા સાંભળવાની, એમની સેવા કરવાથી તો થાય, પણ શ્રવણ એની ઉપર સર્વોત્તમ એનું રેકમેન્ડ કર્યું છે. તો અને આનાથી કેવી રીતે સંતોષ થાય, કેવી રીતે ખ્યાલ આવે કે આપણને ભગવાનને, આપણા આત્માને કેવી રીતે શાંતિ મળે. તો એની માટે કીધું છે કે જેમ જેમ આપણે કોઈ ભૂખ્યો માણસ હોય એ અન્ન ખાય તો એની તરસ, એટલે એને સંતુષ્ટિ મળતી હોય છે અને એની શક્તિ પણ વધતી હોય છે. એવી રીતે જયારે આપણે ભગવાનની કથા ને બધું સાંભળીએ છીએ તો આપણને પણ દિવ્ય સંતોષની લાગણી થાય છે. અને એવી રીતે આપણે આજ જેમ કે ભગવાનનું અન્ન ધરાઈને ખાઈએ, ભગવાનની કથા સાંભળીએ, ભગવાનનું આપણે જયારે હરે કૃષ્ણ નામ લઈએ ત્યારે એનો જે મંત્ર છે એ મોટેથી બોલવાનો હોય છે, એટલે આપણા કાનથી આપણા હૃદયમાં જાય. તો એ બધું આપણે કરીએ ત્યારે આપણને એનો અભ્યાસ કરવાનો હોય આપણે. અને સાધના ભક્તિ કહે છે કે એનો અભ્યાસ કરવાનો, નિયમો પ્રમાણે ચાલવાથી તમને ધીરે ધીરે તમારું મન કંટ્રોલ થઈ જાય છે અને ભગવાનમાં આસક્ત થઈ જાય છે. તો ચલો, કોણ વાંચશે 37? યસ, ધૃતિ માતાજી. 37 ને? યસ. અયતિ શ્રદ્ધયોપેતો યોગાચલિત માનસ અપ્રાપ્ય યોગ સંસિદ્ધિમ કામ ગતિમ કૃષ્ણ ગચ્છતિ. અનુવાદ. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, તે સફળ યોગીની અસફળ યોગીની શી ગતિ થાય છે કે જે શરૂઆતમાં આત્મ સાક્ષાત્કારની પ્રક્રિયાને શ્રદ્ધાપૂર્વક ગ્રહણ કરે છે, પરંતુ પછીથી ભૌતિકતાને કારણે તેમાંથી વિચલિત થઈ જાય છે અને તેના પરિણામ સ્વરૂપ યોગ સિદ્ધિને પામી શકતો નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો જે હવે અર્જુનજી આપણી માટે કેટલું સરસ સરસ પૂછી રહ્યા છે કે પહેલા કીધું કે આ બધું અષ્ટાંગ યોગને ફોલો કરીને મનને સમાધિમાં લગાડવું ઇટ્સ હાર્ડ આપણા પ્રેક્ટિકલ વ્યવહારમાં. અને હવે એમ કહે છે કે તો કેવી રીતે કરાય? તો ભગવાન એનો જવાબ આપે છે કે ભાઈ અભ્યાસ દ્વારા કરાય, કે ભગવાનનું નામનું શ્રવણ, ભગવાનનું પ્રસાદનું ગ્રહણ કરીએ, એ બધું કરીએ તો પછી અભ્યાસથી તમે એને કરી શકો કે ભગવાનને, મનને ભગવાનમાં લગાડી શકો. અને હવે અહીંયા શું કહે છે કે અર્જુનજી આપણા માટે પૂછી રહ્યા છે, ઓકે, તો કોઈને ભક્તિ અધૂરી રહી જાય તો એનું શું થાય? જે પૂરા લેવલ ઉપર પહોંચી ના શકે પ્રેમ ભક્તિ સુધી, તો એ વચ્ચેથી પડી જાય તો શું થાય? તો કેમ કે એને યોગા ચલતી માનસ, ભ્રષ્ટ થઈ જાય તો શું થાય? તો જેમ કે આપણે માયાદેવીના કંટ્રોલમાં છીએ, તો ભક્તિ જયારે કરીએ છીએ ત્યારે માયાદેવી જોડે પેલું આપણે ઘોષણા કરીએ ને, બળવો પકાડીએ ને, એવું થાય છે. એટલે આપણે તો ઓલરેડી બધ જીવાતમાં છે, ઓલરેડી માયાના બંધનમાં છે, તો આપણી જે પ્રોપેન્સિટી હોય છે એવી હોય છે કે આપણે પડી જઈએ. પણ જેમ નતું કીધું કે છોકરું ચાલવા શીખતું હોય તો એ પડતું હોય પછી ઊભું થતું હોય, એવી રીતે ભક્તિ બહુ પાવરફુલ છે. તો એ મદદ કરે છે. તો એમાંથી ભ્રષ્ટ એનું શું થાય છે કે પતન પામે તો શું થાય? તો અહીંયા ભગવાન શું કહે છે, વાંચો કોઈ. ધ્રુપાલી માતાજી મેં જોયેલા. ધ્રુપાલી માતાજી, તમને ટ્રાય કરવો છે? ઓકે. નિમિષા માતાજી, તમને ટ્રાય કરવો છે શ્લોક વાંચવાનો? ઓકે, તો ધ્રુતિ માતાજી, આપણે બેક ટુ યુ. ઓ, બીજા બે જણા, જયશ્રી માતાજી એન્ડ હિરલ માતાજી. તો જયશ્રી માતાજી શ્લોક વાંચે, હિરલ માતાજી અનુવાદ, ધ્રુતિ માતાજી બીજો શ્લોક વાંચો. અને પ્રાપ્ય પુણ્ય કૃતા લોકાનું જીવ શાશ્વતે સમાહા શુચિનામ શ્રીમંતા મેહિ યોગ ભ્રષ્ટોપી ઈચ્છાયતે. અસફળ યોગી
પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવ્યા પછી સદાચારી લોકોના અથવા તો ગર્ભશ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે. તો અહીંયા ભગવાન કહે છે કે જે અસફળ, જે સફળ પૂરેપૂરો થતો નથી એ શું કરે? પુણ્યાત્મા લોકોના, એટલે આપણે જે પૃથ્વી લોક થી ઉપર પેલા જે 5-6 લોક જોયેલા ને, તો એમાં જાય છે અને પછી પાછો ત્યાંથી કોઈ પૃથ્વી ઉપર આવે છે, જે ગર્ભ શ્રીમંત લોક હોય એના કુળમાં જન્મે છે. અને 42 ધૃતિ માતાજી વાંચો. હાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અથવા યોગિનામેવ કુલે ભવતિ ધીમતામ એતદ્ધિ દુર્લભતરમ લોકે જન્મ યદિ દશમ. અથવા જો દીર્ઘ અભ્યાસ પછી અસફળ રહે તો તે એવા અધ્યાત્મવાદીના કુળમાં જન્મ પામે છે કે જેઓ અતિશય જ્ઞાનવાન હોય છે. ખરેખર આ જગતમાં આવો જન્મ પામવો એ અત્યંત દુર્લભ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો જે ભક્તો હોય છે એ જે આ છે સફળ એકદમ થતો નથી, તો એ શું થાય છે? એનું પાછો આ જગતમાં આવે છે અને જે ભક્તો હોય છે એના કુળમાં જન્મ લે છે. જેમ કે આ બાળક દેખાડ્યું છે, તો એના કુળમાં જન્મ લે છે. અને એ જ એવો જન્મ પામવો કે તમે ભક્તના કુળમાં જન્મ લીધો હોય તો એ બહુ જ અત્યંત દુર્લભ હોય છે. તો તમે જો એ ભક્તોના કુળમાં જન્મ લીધો હોય તો તમે બહુ સૌભાગ્યશાળી છો અને બહુ દુર્લભ પણ હોય છે. તો પ્રભુપાદ કહે છે કે એમના ગુરુજી છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમણે પણ ભક્તિ વિનોદ ઠાકોરજીના ઘરે જન્મ લીધેલો. અને પ્રભુપાદ ખુદ એમણે પણ ભક્ત ના ત્યાં જન્મ લીધેલો. તો એ લોકો તો એ બંનેનું ભગવાનની કૃપાથી ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ અને પ્રભુપાદનું મિલન પણ થયેલું, ગુરુ શિષ્ય બનેલા. તો એનું નિષ્ફળ જતા નથી ભક્તો, એનું બીજા જન્મમાં પણ કામ આવી, એટલે એની ભક્તિ આગળ વધે છે. ઓકે, 47 હિરલ માતાજી વાંચો ને. યોગીનામપી સર્વેષા મદગણેનાંતરાત્મન શ્રદ્ધાવા ન ભજતે યો માં સમે યુક્તમયો મત. અનુવાદ. સર્વયોગીમાંથી જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મને પરાયણ હોય છે, અંતઃકરણમાં મારું જ ચિંતન કરે છે અને મારી દિવ્ય પ્રેમય સેવા કરે છે, તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે અને તે બધામાં સર્વોચ્ચ છે. આ જ મારો મત છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આની અંદર કહે છે કે જે યોગી, અહીંયા નારદજી દેખાડે છે, એ મહાન યોગી છે, ભક્ત છે. તો એમ કે છે કે જે યોગી હોય છે, કે જે ભક્ત હોય છે, એ ભક્તિ યોગ એ સર્વોચ્ચ છે. જે ભક્તિ યોગ દેખાડ્યો છે એ સર્વોચ્ચ છે, કેમ કે એની અંદર અહીંયા દેખાડ્યું છે, એની અંદર બીજા બધા યોગોનો સમાવેશ થઈ જાય છે. અને ભક્તિ યોગ, બીજા બધા જે યોગો છે, આ કર્મયોગ, જ્ઞાન યોગ, અષ્ટાંગ યોગ, એ બધાનો ધ્યેય શું હોય છે કે છેક ઉપરના સ્ટેપ સુધી પહોંચવાનું, ભગવાન સુધી પહોંચવાનું, એ ભક્તિ યોગ છે. તો જે જ્ઞાન યોગ, જે કર્મયોગ છે, એમાં શેનો સમાવેશ થાય છે કે સકામ કર્મમાં કોઈને આશા હોય એને કર્મયોગ કહેવાય. તો જ્ઞાન યોગને શું કહેવાય? જેને કર્મયોગ પ્લસ જ્ઞાન અને વૈરાગ્ય આવે એને જ્ઞાન યોગ કહેવાય. અને અષ્ટાંગ યોગ કોને કહેવાય? કે જ્ઞાન યોગમાં તો આ બંને આવી ગયા. તો જ્ઞાન યોગ અને પરમાત્મામાં મનને પરોવી દેવાનું, એને અષ્ટાંગ યોગ કહેવાય છે. એટલે બે વસ્તુ એની અંદર આવી ગઈ, જ્ઞાન યોગ, આ બધું આવી ગયું અષ્ટાંગ યોગમાં. જ્ઞાન યોગમાં કર્મયોગ આવી ગયો, અષ્ટાંગ યોગમાં જ્ઞાન અને કર્મ આવી ગયો, અને ભક્તિ યોગની સીડી ઉપર ચડવા માટે અષ્ટાંગ યોગને પાર કરી નાખવો પડે છે. અને પાર કરી અને ભગવાનની સમાધિ સુધી આપણે પહોંચવાનું હોય છે. અષ્ટાંગ યોગ પ્લસ સમાધિ એને ભક્તિ યોગ કહેવાય છે. તો જો મનુષ્ય ભક્તિ યોગ પામવા માટે સફળ થઈ જાય, ભાગ્યશાળી થઈ જાય, તો બધા યોગો એને પાર કરી દીધા સમજવાનું. તો કોઈ કૃષ્ણ ભક્તિમાં આવે તો સમજી લેવાનું કે એને આટલા બધા યોગો કરી લીધા છે, દાન તપ યજ્ઞ બધું પતાવી દીધું છે, પછી કોઈ ફાઇનલી ભક્તિ યોગમાં આવે છે. તો તમારે હિરલ માતાજી વાંચવું છે, વિના માતાજી, સોરી, હિરલ માતાજી નહીં, વિના માતાજી. આ હાર્ડ છે.
વીના માતાજી અનમ્યુટ કરવાનું છે. ઓકે, તો હું જ વાંચી લઉં. તો જુદા જુદા યુગોમાં વિવિધ યોગ પ્રથાઓ હતી. તો આ દ્વારા દેખાડ્યું છે કે ભક્તિ યોગ જ બેસ્ટ છે. કે અહીંયા ભગવાને કીધું ને સૌથી ભક્તિ યોગ એટલે ભગવાનની પ્રેમમય દિવ્ય સેવામાં જે ગાઢ રીતે પરોવાયેલો છે એ જ સર્વોચ્ચ છે. તો એની અંદરથી આપણે અહીંયા આયા કે જુદા જુદા યુગો માટે જુદી જુદી યોગ પદ્ધતિ હતી, પ્રથાઓ હતી. તો અહીંયા શું કહે છે શ્રીમદ ભાગવતમ 12.3.52 કૃતે યદ્યાયતો વિષ્ણુ ત્રેતાયામ યજતો મખે દ્વાપરે પરિચર્ચાયા કલો તદ દરી કીર્તનાથ. એટલે સતયુગમાં જયારે લોકોનું 1,00,000 વર્ષ જીવતા હતા તો એ યુગમાં ભગવાન વિષ્ણુનું ધ્યાન કેટલાય હજારો વર્ષ સુધી કરતા હતા. ત્રેતા યુગમાં શું હતું, લોકો 10,000 વર્ષ જીવતા હતા તો એ લોકો પણ ભગવાનનું યજ્ઞ કરતા હતા. દરેક યુગની જે ભગવાનને પામવાની હોય છે ને પ્રથા હોય છે. તો એમાં સતયુગમાં ધ્યાન ધરતા હતા, ત્રેતામાં યજ્ઞ કરતા હતા અને દ્વાપરમાં અર્ચા વિગ્રહ એટલે મૂર્તિ પૂજા હોય ને એ કરતા હતા. દ્વાપરમાં 1,000 વર્ષ લોકો જીવતા હતા એટલે 1,10,000 વર્ષ અને 1,000 વર્ષ અહીંયા. અને કલયુગમાં બધા 100 વર્ષનું જ આયુષ્ય હોય છે એટલે બહુ નાનું હોય છે. અને કલયુગમાં શું કરે છે અત્યારે વર્તમાન યુગમાં, તો એનું કયો યોગ છે, વિવિધ યોગો છે ને એમાંનો કલયુગમાં હરિનામ સંકીર્તનનો યોગ છે. એ કરવું સૌથી બેસ્ટ ગણાય છે. તો પ્રભુના નામનો પવિત્ર જાપ કરવાનો હોય છે એની અંદર. તો એ કેમ કરવાનું હોય છે, તો આપણે આપણી જાતે લાયા નથી આ મંત્ર, તો જ્યાં જ્યાં શાસ્ત્રમાં સંદર્ભ થયો છે એ કહીએ છીએ. તો કલી સંત્રણ ઉપનિષદ છે એની અંદર શું કીધું છે, ઇતિ ષોડશકમ નામનમ કલી કલ્મષા નાશનમ નાત પર તરોપય સર્વ વેદેશુ દૃશ્યતે. બધા વૈદિક સાહિત્યમાં શોધ્યા પછી કોઈ પણ વ્યક્તિ આ યુગ માટે હરે કૃષ્ણ ના જાપ કરતા કોઈ પણ વધુ ઉત્ક્રાંતિ પ્રક્રિયા શોધી શકતો નથી. બધા જ ઉપનિષદ, બધા સાહિત્યો બધું તમે વાંચી કાઢો પછી ખ્યાલ આવ્યો, એટલે મીન્સ કહે છે કલી સત્રણ ઉપનિષદમાં કે હરે કૃષ્ણ મહામંત્ર છે એનો જાપ કરવો જ એ સૌથી બેસ્ટ પ્રક્રિયા છે. પછી નારાયણ સંહિતામાં પણ કહે છે કે કલયુગમાં માણસોએ ફક્ત ભગવાનના પવિત્ર નામોનું જ જાપ કરવું જોઈએ. અને ચૈતન્ય ચરિતામૃત આદિ લીલામાં શું કહે છે, હરે નામ એવ કેવલમ કલૌ નાસ્તેવ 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 ગતિરન્યતા. કલ અને દમના આ યુગમાં મુક્તિનું એકમાત્ર સાધન હો, બીજા કોઈ સાધન નહીં. ભગવાનના પવિત્ર નામોનો જપ છે, બીજો કોઈ રસ્તો નથી. હરિનું નામ એકલું. આ પહેલા આપણે કહી દીધું છે, હરિનું નામ. જયારે શાસ્ત્ર 3 વખત કઈ વસ્તુ કહે ને તો એ ફાઇનલ થઈ જાય, એની ઉપર કોઈ બીજો ઉપાય ના હોય. તો હરિનું નામ એટલે કાનાનું નામ એટલું બધું પાવરફુલ છે કે કલીનો જે કલયુગ છે એનો જે પ્રભાવ છે એને નાશ કરી દે છે. 3 વખત કીધું છે, બીજો કોઈ જ રસ્તો નથી. નાસ્તેવ ગતિરન્યતા, બીજો કોઈ રસ્તો નથી. એટલે આપણા મનમાં બધું ચાલતું હોય ને, બધા આ રસ્તે હું કરી લઉં, પેલું કરી દઉં, ના પાડી છે. ઓકે, હવે ભાગવતમાં કીધું છે 12.3.51 12મો સ્કંદ 3જો અધ્યાય 51મો શ્લોક. શું કીધું છે, કલે દોષો નિદે રાજન્ના નસ્તિ હેકો મહાન ગુણ કીર્તનાદેવ કૃષ્ણસ્ય મુક્ત સંગ પરમ વ્રજેત. હે રાજા, કલયુગ જો કે દોષોનો મહાસાગર છે, છતાં તેનો એક મહાન સદગુણ છે. કેવળ હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરવાથી મનુષ્ય સંસારના બંધનમાંથી છૂટીને ભગવત ધામમાં ઉદ્વગતિને પ્રાપ્ત કરી શકે છે. કેવળ હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરવાથી. કલયુગ દોષોનો મહાસાગર છે અને આ મૃત્યુ સંસારમાંથી છૂટી જવા માટે ભગવત ધામમાં, જે ગોલોકમાં જવું હોય તો આ મંત્ર લઈ જશે તમને. તો ભગવદ ગીતામાં 10મા અધ્યાયમાં 25મા શ્લોકમાં પણ કીધું છે કે યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ, સર્વ યજ્ઞોમાં પવિત્ર નામનો જપ હું છું. બરોબર, તો આપણે જપ કરીએ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો
આ જપ કરવા માટે શું કરવું જોઈએ? તો આ જપ કરવો હોય તો એ પહેલા શરૂઆતમાં પંચતત્વ મંત્ર બોલવો પડે. કયો મંત્ર છે પંચતત્વ મંત્ર? જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ. આ ચૈતન્ય મહાપ્રભુ છે, આ નિત્યાનંદ પ્રભુ છે. આ કાનો છે રાધારાણીના ભાવમાં જે ભક્તિ કેવી રીતે કરાય એ શીખવાડવા માટે આવેલા આપણને. અને આ નિત્યાનંદ પ્રભુ છે એ બલરામજીના અવતાર છે. અને આ અદ્વૈતાચાર્ય છે. અને સદાશિવ અને વિષ્ણુ ભગવાનના અવતાર છે. અને આ ગદાધરજી છે એના આઈ થિંક રાધારાણીના વિસ્તાર છે. અને આ શ્રીવાસજી છે. ઓકે. અને કેવી રીતે કરવો જોઈએ મંત્ર? જયારે આપણે હરે કૃષ્ણ મંત્ર બોલતા હોય તો મોટેથી બોલવાનું, થોડુંક તમને સંભળાય ને એવી રીતે બોલવાનું. ઓકે. અને દરેક જે શબ્દ હોય એનો સ્પષ્ટ ઉચ્ચારણ કરવાનો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. અને એકદમ આદર ભાવથી ભક્તિ અને એકાગ્રતા સાથે આ જપ કરવાનો હોય છે. કોઈ પણ જગ્યાએ કોઈ કે આ દિશામાં ના બેસી શકાય, આમ ના કરી શકાય, નો. કોઈ પણ જગ્યાએ બેસી શકાય, ચાલીને પણ કરી શકાય. મહામંત્ર છે કલિયુગનો. આની અંદર કોઈ નિયમો એવા લાગતા નથી. વહેલી સવારે કરવું બહુ રેકમેન્ડ કર્યું છે કે વહેલી સવારે કરો તો બહુ જ સારું, કેમ કે સતો ગુણ હોય છે. પણ તમને જો ટાઈમ ના હોય તો તમે પછી પણ કરી શકો, રાત્રે પણ કરી શકો. ઓકે. એટલે અને સ્નાન કરતા પહેલા પણ કરાય અને સ્નાન કરીને પછી પણ કરાય. એટલે બધા આપણા મનમાં ડાઉટ હોય છે ને, તો એનો જવાબ આપે છે. ગણતરી રાખવાની બહુ ભલામણ કરી છે કે આપણે જયારે આ મંત્ર બોલીએ તો આ બીડ બેગ આપે છે. અને બીડ બેગમાં છે ને આ જે મણકા છે એ 16 મણકા અહીંયા આપ્યા છે. અને 16 મણકા છે તો એને એક માળા કરીએ તો આમ ઉતારતા જવાનું. એવી રીતે તમારી ગણતરી થાય કે તમે 16 માળા પતાવી દીધી. અને 4 બીજા મણકા આપ્યા છે. જો કોઈને 64 માળા કરવી હોય તો પછી આ મણકામાં પણ ખસેડતા જવાનું. એક વખત 16 થાય તો એક મણકો ખસેડવાનો, બીજો વખત 16 થાય તો બીજો મણકો ખસેડવાનો, એવી રીતે. તો આવી રીતે ગણતરી સાથે કરવી બહુ મહત્વની છે. અને ત્યારે તુલસી માતા ઉપર જ, તુલસી માતાના જે મણકા હોય એની ઉપર જ ભગવાનનું નામ લેવાય છે. તો એના સાનિધ્યમાં કરવી જોઈએ. અને તુલસી ક્યારો પણ જોડે હોય તો બહુ ઉત્તમ છે, એનું 100 ગણું ફળ મળે છે. ઓકે. જપ કરતી વખતે શું ના કરવું જોઈએ? તો મહામંત્રનો એક ભાગ, જેમ કે કોઈ અડધો જ મંત્ર બોલે, હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, નો. કાં તો હરે રામ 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 હરે હરે, એવું ના કરાય. આખો મંત્ર બોલવો પડે. ઓકે. જપ માળાના સુમેરુ જે મણકો છે કે જે મેન, મેં નતું કીધું ઓળંગવાનો નહીં. આ જે મણકો છે અહીંયા, આ જે મણકો, એને ઓળંગવાનો નહીં અને એની ઉપર જપ ના કરાય. એની ઉપર જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ એવી રીતે કરાય. એ પંચતત્વ મંત્ર બોલવો પડે છે. પછી શ્લોક બોલવો પડે છે. પછી જપ કરતી વખતે શું ના કરવું જોઈએ? તો ઘણા લોકો ભગવદ્ ગીતા કે કોઈ પણ પુસ્તક વાંચતા હોય, ટીવી જોતા હોય, હવે તો ફોન ઉપર બધા જતા રહેતા હોય, કંઈ પણ બીજું કરતા હોય તો એ ના કરવું જોઈએ. એ રેકમેન્ડેશન નથી. પછી જપ કરવાના ફાયદા શું છે? કરો તો શું થાય? તો પાપની આ જે પ્રવૃત્તિ છે, જે નરક લોક હતા આવેલા 28 પ્રકારમાં, એમાં જવું ના પડે, એમાંથી મુક્તિ મળી જાય. પછી આ બધી આદતો છે, નશો, દારૂ, સિગરેટ, એ બધામાંથી તમને મુક્તિ જોતી હોય તો એમાં પણ નીકાળી શકે છે. પછી બધા જે મનમાં અમુક વિચારો આવતા હોય છે, એન્ઝાયટી, ડિપ્રેશન, ચિંતા, તાણથી મુક્તિ લાવે છે. કેમ કે જો આ લોકોના બધાના મોએ સ્માઇલ છે, કેટલો આનંદ અનુભવે છે. આ લોકો નગર સંકીર્તન કરી રહ્યા છે, પબ્લિકમાં જઈને પ્રચાર કરી રહ્યા છે. અમે અહીંયા ડાઉનટાઉનમાં પાર્કમાં જઈને કરતા હોઈએ છીએ. તો કેમ કે બીજા લોકો સાંભળે ને તો એને પણ બહુ ફાયદો થાય. ઓકે. આ મનની શાંતિ મળે છે. પછી અને આ જ વાસ્તવિક રિયલ સુખ આ જ છે. કેમ કે આપણે ભગવાનની જોડે આત્માનો ખોરાક જ આ છે, ભગવાનનું નામ લેવું.
અને એનાથી શું બોધ મળે? તો એનાથી આ જો આ કેટલા બધા જણા લાગી ગયા છે ભક્તિમાં, તો આપણને પણ કરવો જોઈએ, જપ કરવો જોઈએ કૃષ્ણના નામનો. તો હવે શું કહે છે કે કૃષ્ણના જાપ વિશે લોકો શું કહે છે, ભગવાન બધા શું કહે છે, તો એનું મંતવ્ય, બધાના રિવ્યુ લઈએ. તો આ જોર્જ હેરિસન છે, બીટલ ગ્રુપ હતું ને, જે મ્યુઝિકનું એક બેન્ડ હતું, એ બહુ પ્રખ્યાત હતું, આખા વર્લ્ડમાં પ્રખ્યાત છે. અહીંયા અમેરિકામાં કોઈને પણ પૂછો ને બધા બીટલને સાંભળેલા હશે. તો એમાંના એક જે સિંગર હતા જોર્જ હેરિસન, એમણે પણ એમનું રિવ્યુ કહે છે કે તે ખરેખર ભગવાનની અનુભૂતિ કરવાની પ્રક્રિયા છે. આ જોર્જ હેરિસને યુકેમાં જે ભક્તિ વેદાંત મેનર છે એમાં પણ એ બનાવવા માટે ધન આપેલું. તો એ બહુ મોટા ભક્ત હતા અને એમણે ઘણા બધા ભગવાનને લગતા સોંગો પણ બનાવ્યા છે. એમાં એક બહુ ગોવિંદમ આદિ પુરુષમ બ્રહ્મ સંહિતા છે, એ એમાંના થોડાક પંક્તિઓ લીધી છે અને જે ઇસ્કોનમાં 7:30 વાગે જે ભગવાનના દર્શન આરતી થાય છે એમાં એ વગાડવામાં આવે છે કે ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી. તો એ જોર્જ હેરિસને ગાયેલું છે અને એનું બનાવેલું છે. ઓકે, આ જીન ક્લોડ શું કહે છે કે જે સૌથી યંગ, સૌથી નાના ડિરેક્ટર છે ફ્રાન્સમાં, 29 year old. તો એ કહે છે કે જ્યારે મેં હરે કૃષ્ણનો જાપ કરવાનું શરૂ કર્યું ત્યારે મારા માટે બધું જ પોસિબલ થવા માંડ્યું. પછી આલ્બર્ટ બ્રશ ફોર્ડ શું કહે છે કે હરે કૃષ્ણ, જે ફોર્ડ કંપનીના માલિક છે, તો એ શું કહે છે કે હરે કૃષ્ણ જાપ મારા જીવનમાં જબરજસ્ત અસર કરે છે. પછી એન્ડી દેસાઈ, જે અપાર લિમિટેડ ને એના CMA ટ્યુબ, અપાર ઇન્ફોટેક, એના જે બિઝનેસમેન છે, એ શું કહે છે, ઘણા વર્ષોથી હરે કૃષ્ણનો જાપ કરું છું અને મને ક્યારેય વધુ આનંદ આનાથી વધારે ક્યાંય બીજે મળ્યો નથી. રાઈટ. પછી ઋષિકેશ મફતલાલ, જે CEO ઓફ મફતલાલ ફેબ્રિક્સના CEO છે, એ શું કહે છે, હરે કૃષ્ણને જપ કરતા મને મારા જીવનમાં બધા ઉતાર ચઢાવનો સામનો કરવામાં મદદ મળે છે અને મહાન આત્મવિશ્વાસ અને મનની શાંતિ આપે છે. પછી આજે એક ડચ મોડેલ છે, એ શું કહે છે, એન સ્કોફ, કે જાપ મને ખરાબ ટેવ છોડવામાં મદદ કરી અને તેનાથી વસ્તુઓની જે દ્રષ્ટિ છે, બધું દેખવાની દ્રષ્ટિ એ બદલાઈ ગઈ. આ રિવ્યુ પણ ઘણા બધાના અત્યારે જે ભગવદ્ ગીતાનો કોર્સ ચાલુ કર્યો એ લોકોનામાં આ રિવ્યુ બહુ સાંભળવા મળે છે. ઓકે, બીજી જે મોડલ છે યુરોપની, વિકી ઓવર્ટન, તો એ શું કહે છે કે હરે કૃષ્ણનો જાપ કરવાનું શરૂ કરીને હું જબરજસ્ત ખુશી અનુભવું છું. પછી આ જે બીજા નૌસેનાના અધિકારી છે બ્રુસ ક્લિનબર્ગ, જીવન પ્રત્યેનો મારો દ્રષ્ટિકોણ વધુ તેજસ્વી થઈ ગયો છે અને હરે કૃષ્ણ ભક્તો સાથે જોડાવાનું શરૂ કર્યા પછી, મહામંત્રનો જાપ કર્યા પછી એમનામાં પરિવર્તન આવ્યું છે. પછી મોસ્કો ફેરની, ઇટલીના ટોચના ફર્નિચર ડિઝાઇનર છે, એ શું કહે છે કે જાપ મને ભગવાનની નજીક લાવે છે. ઘણા બધાને ફીલ થશે, તમે કરશો ને એટલે ફીલ થશે. ઓકે, અહીંયા એક ફ્લોરિડા સ્ટેટ યુનિવર્સિટીના જે સમાજ સેવા કાર્યક્રમમાં જે સંશોધક છે, એક શું કહે છે કે મહામંત્ર તણાવ, સ્ટ્રેસ, તણાવ, હતાશા, એન્ઝાયટી અને અજ્ઞાનતાના મોડને નોંધપાત્ર ઘટાડો કરે છે. એટલે તમે સ્ટ્રેસ, એન્ઝાયટીમાં એ બધામાં જીવતા હોય તો એને તમારું ઓછું કરી દે છે અને સારાપણાની રીતમાં નોંધપાત્ર વધારો કરે છે. એટલે તમને તમારામાં પોઝિટિવનેસ આવતી જાય છે. ઓકે, પછી શ્રીમતી સેલી રેલે શું કહે છે કે જ્યારે હું નર્વસ થઉં છું ત્યારે મને મંત્રોચ્ચાર ખૂબ જ શાંત લાગે છે. મંત્રોચ્ચારથી એ શાંત થઈ જાય છે અને નાની નાની બાબતમાં એ ડગમગતા નથી. હવે આ રમેશલાલ શું કહે છે, જે ટોરન્ટો હેલ્થ સ્પાના માલિક છે, કે હરે કૃષ્ણ જાપ કરવો અને કૃષ્ણ ચેતના પર અધિકૃત પુસ્તકો વાંચવાથી મને ખૂબ શાંતિ મળી છે. તો તમે લોકો પણ બધા હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવા માંડો અને ખુશી અનુભવો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. Chant and be happy. So this is it. Hare Krishna, Jai Srila Prabhupada.